નમસ્કાર મિત્રો, આજે આપણે જોવાના છીએ પેટીએમની મદદથી વીજળી બિલ કઈ રીતે ભરવું. તો પેટીએમની મદદથી વીજળી બિલ ભરવા માટે તમે પેટીએમ ઓપન કરો અને પેટીએમમાં સૌથી પહેલાં તમે કેવાયસી કરાવી લો. જો તમે કેવાયસી ના કરાવેલ હોય તો તમે આજે જ કરાવી લો. કેવાયસી કઈ રીતે કરાવો તેનો આગળ વિડીયો મૂકી દઈશ. તો તમે કેવાયસી પેટીએમ ઓપન કરીને લખેલું છે ઇલેક્ટ્રિસિટી બિલ, એટલું તમે એના પર ક્લિક કરો. તમારે અહીંથી જો ઇલેક્ટ્રિસિટી બોર્ડ અથવા એપાર્ટમેન્ટમાં તમારે જે સિલેક્ટ કરવું હોય, સ્ટેટ છે ગુજરાત અને ઇલેક્ટ્રિસિટી બોર્ડ, તો તમારા એરિયામાં જે કોઈ વીજ કંપનીનું ઇલેક્ટ્રિસિટી આવતી હોય તે સિલેક્ટ કરી લેવાનું. અમારે પીજીવીસી આવે છે એટલે હું પીજીવીસી સિલેક્ટ કરીશ. તમારે કોઈ પણ લાગુ પડી શકે છે. કસ્ટમર નંબર લખો. તો કસ્ટમર નંબર ક્યાં હશે હું તમને બતાવીશ. કસ્ટમર નંબર લખો. કસ્ટમર લખ્યા બાદ પ્રોસીડ ઉપર ક્લિક કરો. એટલું કર્યા બાદ તમે અમાઉન્ટ લખો, તમારે કેટલું વીજળી બિલ ભરવું છે. પછી પ્રોસીડ ઉપર ક્લિક કરો. આટલું કર્યા બાદ તમારે છે ને એક પ્રોમો કોડ એપ્લાય કરવો. જો તમારે કેશબેક મેળવવું હોય એટલે અમુક રૂપિયા પાછા મેળવ્યા હોય તો તમારે એવું પ્રોમો કોડ ઉપર ક્લિક કરવું. તો તમને ઘણી બધી ઓફર જોવા મળશે. લખી સાત, ફર્સ્ટ બિજલી, ફેમિલી, ફર્સ્ટ પે, લખપતિ, બમ્પર, ફિલ્મી, બિલ પે, આ ઘણા બધા ઓફરો છે. તેમાં એક એક ઓફર તમે વાંચીને તમે એપ્લાય કરી શકો છો. જો તમે પહેલી જ વખત ઇલેક્ટ્રિસિટી બિલ ભરતા હોય તો ફર્સ્ટ પે આપેલું છે ત્યાં એપ્લાય ઉપર ક્લિક કરો. એપ્લાય ઉપર ક્લિક કરી દેશો તો લખેલું હશે જો કે ફર્સ્ટ પે એપ્લાય, રૂપિયા 100 કેશબેક વિલ એડેડ ટુ યર પેટીએમ વોલેટ વિથિન 24 અવર્સ ઓફ સક્સેસફુલ ટ્રાન્ઝેક્શન. તો તમે 100 રૂપિયા તમને પાછા મળશે. તો હવે આપણે પ્રોસીડ ટુ પે ઉપર ક્લિક કરી દઈએ. હવે આ પ્રોસેસ ચાલુ છે. હવે તમને પૂછે છે તમારે 7 રૂપિયા ભરવા છે. ભીમ યુપીઆઈથી ભરી શકો છો. જો આ ભીમ યુપીઆઈથી ભરી શકો, પછી ડેબિટ કાર્ડથી ભરી શકો છો, પછી ક્રેડિટ કાર્ડથી તમે નીચે ભરી શકો છો, નેટ બેન્કિંગથી પણ ભરી શકો છો, અને જો પેટીએમ તમારી પાસે હોય તો તેમાંથી પણ તમે ભરી શકો છો. હવે પે નાઉ ઉપર ક્લિક કરી દો. તમારે જેમાંથી મેથડ અપનાવી હોય તે મેથડથી તમે કરી શકો છો. પે ના ઉપર ક્લિક કરી દો. ટ્રાન્ઝેક્શનની પ્રોસેસ ચાલુ છે. જુઓ થઈ ગયું છે અને નીચે સક્સેસ પણ લખેલું આવી ગયું છે, એટલે આપણું 1000 રૂપિયાનું ઇલેક્ટ્રિસિટી બિલ ભરાઈ ગયું છે. જો ઉપરથી મેસેજ પણ આવી ગયો, રૂપિયા તમારી બેંકમાંથી કપાઈ ગયા છે અને તમે બિલ સક્સેસફુલ ભરી દીધું છે. તમે નીચે લખેલું છે તમારે 100 રૂપિયા વિલ બી, જો તમારા 100 રૂપિયા તમારા ખાતામાં જમા થઈ ગયા છે, પાછા મળી ગયા છે તમને 100 રૂપિયા, મેસેજ પણ આવી ગયો. તો આ વિડીયો જોવા બદલ તમારો આભાર.